હેલો દોસ્તો, સ્વાગત છે તમારું પાયલ યુનિક કુકિંગમાં। તો આજે આપણે બનાવીશું દેશી ચણાનું ચટપટું અને ખૂબ જ ઓછા સમયમાં બની જતું શાકની રેસીપી। આ શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી તૈયાર થાય છે। તો ચાલો રેસીપી શરૂ કરીએ। તો તેના માટે મેં અહીંયા 1 કપ જેટલા આ રીતે દેશી ચણા લઈ લીધા છે। આપણે આ રીતે દેશી ચણા છે તે લઈ લેવાના છે અને આપણે આને આ રીતે 1 કપ લઈ લીધા છે। તો હવે આપણે આ રીતે એક બાઉલ લઈશું અને તેમાં આપણે આ ચણા છે તે એડ કરી દઈશું અને હવે આપણા ચણા ડૂબે તેટલું આપણે તેમાં પાણી એડ કરવાનું છે। તો આ રીતે આપણે તેમાં 2 ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશું અને હવે આપણે આ ચણાને ઢાંકી અને ઓવરનાઇટ માટે પલાળીને રાખી દઈશું। તો આને આપણે, તમારી પાસે સમય ના હોય તો તમે તેને 3 થી 4 કલાક પણ પલાળી શકો છો। તો હવે બીજા દિવસે આપણે જોઈ લઈએ તો તમે જોઈ શકો છો કે આપણા ચણા છે તે એકદમ સરસ ફૂલી અને સાઇઝમાં ડબલ થઈ ગયા છે અને એકદમ સારી રીતે તે પલળી ગયા છે અને તે એકદમ સરસ ફૂલી અને સાઇઝમાં ડબલ થઈ ગયા છે। અને આપણે આ રીતે એક દાણો આ રીતે તોડીને બતાવું તો તે આ રીતે આસાનીથી તૂટી જાય છે। તો હવે આપણે આમાં રહેલું આ બધું જ પાણી છે તે કાઢી લઈશું પહેલાં। તો આ રીતે આપણે આને પાણી કાઢી અને એકદમ આ રીતે કોરા કરી લેવાના છે। તો આપણા ચણા છે તે એકદમ પરફેક્ટ એવા પલળી ગયા છે। તો હવે આપણે આને આજે કુકરમાં નહીં પણ આ રીતે મોટા વાસણમાં આપણે બાફીશું, આ રીતે ખુલ્લા બર્તનમાં બાફીશું। તો તેના માટે મેં અહીંયા આ રીતે એક તપેલી લઈ લીધી છે। તો તેમાં આપણે આ બધા જ ચણા છે તે એડ કરી દઈશું અને હવે આપણે તેમાં 2 મોટા ગ્લાસ જેટલું પાણી આપણે એડ કરીશું। આપણા ચણા છે તે એકદમ સારી રીતે ડૂબાય એટલું આપણે આમાં પાણી એડ કરવાનું છે અને હવે આપણા ચણા એકદમ ફટાફટ બફાઈ જાય તેના માટે આપણે તેમાં થોડુંક મીઠું એડ કરી દઈશું અને હવે આપણા આને ઢાંકી અને એકદમ પરફેક્ટ એવા કૂક થઈ જાય ત્યાં સુધી આપણે આને બાફી લેવાના છે। તો હવે આપણે આને ગેસ ઉપર રાખી દઈશું। તો અડધો કલાક પછી આપણા ચણા છે તે એકદમ મીડિયમ ગેસની ફ્લેમ પર એકદમ સારી રીતે બફાઈ અને તૈયાર થઈ ગયા છે, તમે જોઈ શકો છો। તો આ રીતે હું તમને એક દાણો તોડીને બતાવું તો તે આસાનીથી દબાઈ જાય છે। તો આપણા ચણા છે તે એકદમ પરફેક્ટ સારી રીતે કૂક થઈ ગયા છે। તો હવે આપણે આ પાણી છે તે ફેંકવાનું નથી, આપણે પહેલાં ચણા છે તે આપણે એક બાઉલમાં પહેલાં અલગ કાઢી લઈએ। તો આ રીતે મેં બધા જ ચણા છે તે એક આ રીતે સારી રીતે કાઢી લીધા છે। તો હવે આપણા ચણા છે તે ઠંડા થઈ અને કડક ના થઈ જાય તેના માટે આપણે આને ઢાંકીને રાખી દઈશું અને હવે ચણામાં રહેલું જે વધેલું પાણી છે તેને આપણે ફેંકવાનું નથી, તે પાણીમાં આપણે મસાલા કરી અને આપણે આ શાક બનાવી અને રેડી કરીશું, જેથી કરીને તેને એકદમ સરસ એવું ટેસ્ટ આવે એટલા માટે। તો હવે આપણે તેમાં મસાલા કરી લઈએ। તો તેમાં આપણે અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું અને હવે આપણે તેમાં 2 મીડિયમ સાઇઝની ચમચી જેટલો આપણે ધાણા જીરુંનો પાવડર એડ કરીશું। આપણે આમાં ધાણા જીરુંનો પાવડર થોડો વધારે લેવાનો અને અડધી ચમચી જેટલો આપણે તેમાં હળદર પાવડર એડ કરીશું અને 2 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું। તમે જેટલું તીખું ખાતા હોય તેટલું તમારે તેમાં એડ કરવાનું છે અને હવે એકદમ ચટપટું ફ્લેવર આપવા માટે તેમાં અડધી ચમચી જેટલો ચાટ મસાલો અને અડધી ચમચી જેટલો છોલે મસાલો એડ કરીશું અને હવે આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું છે તે એડ કરી દઈશું। તો આ રીતે આપણે બધા જ મસાલા છે તે આ રીતે પાણીમાં એડ કરી દીધા છે। તો હવે આપણે ચમચીની મદદથી એકદમ સારી રીતે આ મસાલાને મિક્સ કરી દઈશું અને સારી રીતે ઓગાળી લઈશું। તો આ રીતે આપણે બધા જ મસાલાને એકદમ પરફેક્ટ એવા મિક્સ કરી લીધા છે, તમે જોઈ શકો છો અને તે એકદમ સારી રીતે મિક્સ થઈ અને એક રસ આ રીતે થઈ ગયા છે। તો હવે આપણે તેનું શાક બનાવી લઈએ। તો તેના માટે મેં અહીંયા આ રીતે એક મોટું પેન લીધું છે, આપણે જાડા તળિયાવાળું વાસણ લેવાનું છે અને હવે આપણે તેમાં 3 થી 4 મોટી ડાકલી જેટલું તેલ એડ કરીશું અને આપણું તેલ થોડું હલકું ગરમ થાય એટલે આપણે તેમાં અડધી ચમચી જેટલી રાઈ એડ કરીશું અને હવે રાઈને આપણે સારી રીતે ફૂટી જવા દઈશું અને આપણે રાઈ સારી રીતે ફૂટી જાય એટલે આપણે તેમાં ચપટી જીરું એડ કરીશું અને હવે આપણે તેમાં થોડાક મીઠા લીમડાના પાન એડ કરી દઈશું અને હવે આપણા ચણા છે તે પચવામાં એકદમ આસાની રહે તેના માટે આપણે તેમાં ચપટી હિંગ એડ કરીશું। તો હવે હિંગ આપણે એડ કરી દીધી છે। તો હવે આપણે તેમાં થોડુંક આ રીતે આદું મેં ટીચી અને લઈ લીધું છે તે આપણે તેમાં એડ કરીશું અને હવે આપણે 1 લીલા મરચાંને આ રીતે મેં પતલી સાઇઝમાં થોડા લાંબા એવા કટ કર્યા છે તે પણ એડ કરી દઈશું। આપણે આ શાકમાં લસણ કે ડુંગળીનો ઉપયોગ નથી કરવાના અને આપણે નવરાત્રિમાં પ્રસાદ માટે પણ બનાવી શકીએ છીએ। તો હવે આપણે આને સરસ એવા મિક્સ કરી લઈશું અને આપણા મરચાં પણ સરસ એવા કૂક થઈ ગયા છે। તો હવે આપણે જે મસાલો પલાળીને રાખ્યો છે તે આપણે તેમાં એડ કરી દઈશું અને હવે આપણે આને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનો છે અને ગેસની ફ્લેમ આપણે ધીમી રાખવાની છે। આ રીતે બધા જ મસાલા એકદમ સારી રીતે મિક્સ કરી લેવાના છે અને ગેસની ફ્લેમ ધીમી હશે તો આપણા મસાલા છે તે બળશે નહીં એટલા માટે।
ત્યારે તે આપણે એકદમ સરસ તેને મિક્સ કરી દેવાનું છે. ત્યારે તે બધી જ વસ્તુ પરફેક્ટ એવી મિક્સ થઈ ગઈ છે અને આપણા મસાલા છે તે એકદમ સારી રીતે કૂક થઈ ગયા છે. તમે જોઈ શકો છો. તો હવે આપણે જે ચણા રાખ્યા છે તે બધા જ ચણા આપણે આમાં એડ કરી દેવાના છે. આ રીતે મેં બધા જ ચણા છે તે તેમાં એડ કરી દીધા છે. તો હવે આપણે ચમચાની મદદથી આ બધા જ ચણાને સારી રીતે મિક્સ કરી અને મસાલા સાથે સારી રીતે કોટ કરી લઈશું, જેથી કરીને મસાલાનો સ્વાદ આપણા ચણામાં આવી જાય. ત્યારે તે બધા જ ચણા આપણે સારી રીતે મિક્સ કરી અને સારી રીતે મસાલા સાથે મિક્સ કરી લીધા છે. તમે જોઈ શકો છો અને તેનો કલર પણ એકદમ સરસ આવી ગયો છે. અને જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો આવા ને આવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તો હવે આપણા ચણા એકદમ સરસ સારી રીતે કૂક કરી લેવાના છે. તો હવે મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે આને 1 મિનિટ જેવું થવા દઈશું અને પછી આપણે આ જે મસાલાવાળું પાણી તેમાં થોડું આ રીતે પાણી લઈ અને આપણે તેમાં એડ કરી દેવાનું છે. અને હવે આપણે આને સારી રીતે મિક્સ કરી લઈશું અને હવે આપણે તેને થોડું ગાળીને ગરમ થવા દઈશું. તો આપણું પાણી છે તે એકદમ સરસ થોડું ઉકળવા માંડ્યું છે અને એકદમ સરસ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે આને ઢાંકી અને આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર આપણું બધું જ પાણી છે તે બળી ના જાય ત્યાં સુધી આપણે આને કૂક કરવાનું છે. તો આપણે ગેસની ફ્લેમ છે તે હાઈ નહીં રાખીએ. તો 5 થી 7 મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આપણે ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે આપણું પાણી છે તે એકદમ સારી રીતે બધું જ બળી ગયું છે અને આપણા ચણા છે તે એકદમ સારી રીતે કોરા થઈ ગયા છે. તો આ રીતે આપણે ચટપટું એવું કોરા ચણાનું શાક આપણે બનાવી અને રેડી કરી લીધું છે. તમે જોઈ શકો છો. તો આને આપણે સારી રીતે પહેલાં મિક્સ કરી લઈશું અને હવે બધા જ મસાલાની સ્વાદના બેલેન્સ માટે આપણે તેમાં 1 ચમચી જેટલી ખાંડ એડ કરીશું. આ રીતે 1 ચમચી જેટલી ખાંડ કે ગોળ એડ કરવાથી બધા જ મસાલાનો સ્વાદ છે તે એકદમ સારી રીતે બેલેન્સ થઈ જાય છે. તો હવે આપણે આને સારી રીતે મિક્સ કરી દઈશું અને એકદમ ચટપટું ફ્લેવર આપવા માટે તેમાં 1 લીંબુનો રસ છે તે આપણે તેમાં એડ કરી દઈશું અને હવે આપણે આને સારી રીતે મિક્સ કરી લઈશું. તો ખૂબ જ ઓછા સમયમાં શાક છે તે બની અને તૈયાર થઈ જાય છે અને એકદમ ચટપટું એવું આપણું શાક છે તે બની અને રેડી છે. આને આપણે પૂરી, રોટલી સાથે કે આ રીતે કોરું પણ ખાઈ શકીએ છીએ અને આ શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી તૈયાર થાય છે. તો હવે આપણે આને છેલ્લે ગરમા ગરમ સર્વ કરવાનું જ રહ્યું છે. તો હવે આપણે તેને સર્વ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે ખૂબ જ ઓછા સમયમાં એકદમ સરસ દેશી ચણાનું ચટપટું પ્રસાદમાં ખવાય તેવું આપણું શાક છે તે બની અને તૈયાર થઈ ગયું છે. અને આપણે આઠમ કે નોમમાં પ્રસાદ માટે આપણે આને લઈ શકીએ છીએ. આમાં આપણા લસણ કે ડુંગળી એડ નથી કરી. તો એકદમ ટેસ્ટી એવું દેશી ચણાનું સૂકું શાક છે તે બની અને તૈયાર થઈ ગયું છે.